જય ભોલેનાથ, જય વાળીનાથ. મિત્રો, મારા નાના એવા અભિયાનમાં સતપંથીની આડમાં ઇસ્લામ ધર્મ વિશે જે ઝુંબેશ ચલાવું છું એમાં મને જે શંકા કુશંકા ઉદ્ભવતું જે મારા વિચારો વ્યક્ત કરું છું એ પ્રમાણે આપણામાં એક એવો પણ એક પ્રથા નાખી છે કે અમે ધર્મી અને જે આ ઇસ્લામની આડમાં સતપંથીઓ છે એ રાય ધર્મી અને એ જે ધર્મ ન પાળતા હોય એ દની. હવે મારા દની ભાઈઓને પણ મારી નમ્ર વિનંતી છે કે આ પણ તમે ખોજ કરો દની શબ્દ એટલે શું છે. દની અમે પોતે ધર્મી, અમે જે આખું ભારત જે ઇસ્લામ ધર્મના જે માનતા હોય એ લોકોને વિધર્મી બોલાવે છે જાહેરમાં. અને એ વિધર્મી એટલે આપણા સનાતનના વિરોધના એટલે વિધર્મી. એ આક્રંતાઓ વિધર્મી છે. એનો જે અમે ધર્મ પાળીએ છીએ એ પાછા અમે ધર્મી. એટલે આમાં પણ આ દની શબ્દ કોઈ પેલા કાફીરો જેવો અમે ન વાપરતા હોઈએ. અને એની શોધ કરો, કોઈ આપણા સંતોને પૂછો, કોઈ આપણા વડીલને પૂછો કે આ દની શબ્દ ક્યાંથી આવ્યો. કોઈ સમાજશાસ્ત્રી હોય, કોઈ વિદ્યાશાસ્ત્રી હોય, કોઈ આનો પુરાવો હોય કે ભાઈ દની શબ્દ પાછો છે એકલો રબારી સમાજમાં જ, બીજે નથી. એટલે આ અમે પાછો ઇસ્લામવાળાએ તમને આમાં કંઈક કાફીરોમાં ઠોકી બિહાર્યા નથી ને. જો દની શબ્દ થોડો અંશે સારો હોય તો વાંધો નહીં, અને એ કાફીરો જેવો શબ્દ હોય કે જે ઇસ્લામ અંગીકાર ન કરે એ એમના ફતવામાં એક કાફર છે. જો તમને દની શબ્દ પણ એવો લાગતો હોય તો તમે એનું સંશોધન કરીને મને, હું એનાથી અજાણ છું એટલે એનું સંશોધન કરીને મને એક વખત કહેજો. દની ભાઈઓને બે હાથ જોડીને વિનંતી છે કે આ ગોતી લાવજો. અને આ જો કાફીરા જેવું તમને ગણતા હો તો હવે તમને કોઈ બી કહે કે હું ધર્મી છું તો એને કહી દેવાનું તું વિધર્મી છે. સાચા ધર્મી અમે છીએ સનાતની. એને ચેલેન્જ મારીને કહી દેજો. હા, દની શબ્દ કંઈક એવી રીતનો થોડો અંશે સારો હોય તો વાંધો નથી, પણ એમાંય તમે દની જાગજો. તમે હાઈ હાથ પાડો છો કે હા અમે દની ને તમે ધર્મી. જે ધર્મમાં દીવો સંતાડીને થતો હોય અને આ નાત ગંગામાં ભેદ રાખતો હોય, એના પ્રસાદમાં ભેદ રાખતો હોય, એ ધર્મમાં સાયણી મારા સિવાય જવાય નહીં. આ મારો ઉપદેશ છે અને આ મારી તમને ચોખવટ છે. હું કોઈના વિરોધમાં વિરોધ કરાવવા માગતો નથી. હજી પણ કહું છું કે આમાંથી જાગવાનું છે, કંઈ તરવાલ કાઢવાની નથી. તમારી બુદ્ધિ પ્રમાણે તમારે એનું ગ્રહણ કરવાનું છે. અને સાચું હોય તો જ મને સાથ સહકાર આપજો. હું ખોટો હોઉં તો હું મારી જોડી લઈને નીકળી જઈશ, મને કાંઈ ફરક પડવાનો નથી. હું તો એક ફકીરીમાં જીવવાવાળો માણસ છું. તમે માનો તોય જય, ન માનો તોય જય. જય વાળીનાથ.